અમારે ખાલી ફટાકડા લેવા આજે આવવાનું છે બાકી કઈ એમ સિગરેટ લેવા અહીંયા જ આવો પાન લેવા સિગરેટ અહીંયા જ લેવા આવવું પડે અમારા કાકા છે તમને ડિસ્કાઉન્ટ જ બેન બધા આપી દેજો બેન આપી દે ના બેનને આપી દેજો એમને તકલીફ ના થાય કે એમને ઊંઘ નહીં આવે ને સામા પાકું રહેવું પડે તહેવારમાં તહેવાર નહીં કરવાનો એટલે તમારથી બોલાય કે ના બોલાય એટલે મેં કહી હા કઈ તમારે કહેવાનું કલકત્તી સેવર્ધન ટુકડા આ બધું નામ જ આવે આજ અહીંયા આજ બધું નખાવું એ પેલું એક છે ને સાદું સાદું હા સ્વીટ મિક્સ સાદું સાદું હા नहीं करता 140 માં તો કેવું તને ગેર ચાલો ભાઈ પાન ખાધું ને બે પાનમાં બનાવે એક જ હોય બે દાંત થોડી હોય ને આપણે वीडियो में मुझे तो नहीं यार म्यूजिक कहने के आते जाओ यार वीडियो म्यूजिक कड़ी कर दिया पाछा में बैकग्राउंड આ બીજું એક કલકત્તી સાદું કલકત્તી સાદું સેવર્ધન ટુકડા આ બધું નહીં હા આપણે નોર્મલ પેલો મસાલો પરફેક્ટ ઓકે પરફેક્ટ સેવર્ધન છે ને ઓકે શેકેલા આ શેકેલા નહીં આ શેકેલા શેકેલા આ શેકેલા ઓકે પરફેક્ટ
શિવમ સાઈડમાં કરી દેજો એટલે અલગ એક બીજું બનાવી દો ને કેવું હા કિડ્સ માટે હા કિડ્સ પાર્ક બે કિડ્સ એટલે Yeah.